أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا محمد وأهل بيته الطيبين الطاهرين اللهم صل على محمد وآل محمد. મારા વડીલો, ભાઈઓ, અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. 23મી ઓગસ્ટ 2023 એટલે લગભગ એક મહિનો પહેલાં ડેલી ન્યૂઝ જે અમારું સરકારનું છાપો છે એમાં એક સ્ટોરી હતું જેનું હેડિંગ હતું 260 Tanzanian students dispatched to Israel for intensive agri training. 260 Tanzanian students ને ઇઝરાયલ મોકલવામાં આવ્યું કે ઇઝરાયલ ગયા છે હવે એગ્રીકલ્ચરલ ટ્રેનિંગ વાસ્તે, ખાસ ટ્રેનિંગ ફાર્મિંગ ટેકનિક્સ ઉપર, એગ્રીકલ્ચરલ પ્રોગ્રેસ ઉપર. તો આ એક મૂવમેન્ટ છે ટેન્ઝાનિયન ગવર્મેન્ટનું ને ખાસ હમણાંનું જે સરકાર છે કે એગ્રીકલ્ચર શુડ બી ટેકન ટુ ધી નેક્સ્ટ લેવલ. તો દુનિયામાં ઠેક ઠેકાને જે દેશો એગ્રીકલ્ચરમાં બહુ આગળ વધી ગયા છે તે લોકોનું નો હાવ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને અમારા દેશને પણ આગળ વધવું છે. તો આ સ્કોલરશિપ છે ઇઝરાયેલી ગવર્મેન્ટ પાસેથી. તો લગભગ 260 સ્ટુડન્ટ ગયા છે ને આ પહેલી વખત નથી, પહેલાં પણ ગયા હતા અને બીજા પાછું આવી ગયા છે. તો સ્ટુડન્ટ્સ યુડીએસએમમાંથી છે, યુનિવર્સિટી ઓફ દાર es salaam, સોકોઈની યુનિવર્સિટી મોરોગોરોમાં જે છે સુઆ, અને બીજા લગભગ 5 કે 6 યુનિવર્સિટીઝમાંથી સ્ટુડન્ટ્સને સિલેક્ટ કરી એ લોકોને મોકલવામાં આવ્યું છે. અને ટ્રેનિંગ ક્યાં દેવામાં આવશે? આઈકાટ, AICAT એક યુનિવર્સિટી છે, અરાવા ઇન્ટરનેશનલ સેન્ટર ફોર એગ્રીકલ્ચરલ ટ્રેનિંગ. એ સાઉધર્ન ઇઝરાયલ કે સાઉધર્ન ઓક્યુપાઈડ ટેરિટરીઝમાં આ યુનિવર્સિટી છે, ઓક્યુપાઈડ પેલેસ્ટાઇનમાં. એ લોકોનું મેથોડોલોજી શું છે? લર્નિંગ બાય ડુઈંગ. તો આ સ્ટુડન્ટ્સ જે ગયા છે ખાલી થિયરી નહીં, પણ તમે ફાર્મ ઉપર પોતે કામ કરો. ત્યાં લોકલ વિલેજીસ છે, યુનિવર્સિટીનું પોતાનું ફાર્મલેન્ડ છે, આસપાસ જે માણસો રહે છે એલાકાના ફાર્મ્સ છે. તો આ સ્ટુડન્ટ્સ જે ગયા છે પહેલાં લોકોને થિયરી દેવામાં આવે, પછી આ ફાર્મ ઉપર કામ કરવાનું. તો જે ટેકનોલોજી લોકોને દેવામાં આવે છે તે એપ્લાય ને 11 મહિના પછી પાછું આવશે. ઇટ્સ અ ક્રેશ કોર્સ. તો આ જે યુનિવર્સિટી છે આઈકાટ યુનિવર્સિટી છે, ચાલુ થયું લગભગ 1994માં અને ત્યારથી લગભગ 20,000 સ્ટુડન્ટને ટ્રેન કર્યા છે. અને ખાલી ટેન્ઝાનિયાથી નહીં પણ લગભગ 20 દેશો બીજા, કીનિયા છે, રૂવાન્ડા છે, એશિયન કન્ટ્રીઝ છે, બધી બાજુથી સ્ટુડન્ટ્સ આવે છે અહીંયા શીખવા. તો લોકોનું રાજ શું છે? તમે ઇઝરાયલ જે છે ઓક્યુપાઈડ પેલેસ્ટાઇન, જે ભાગ એ લોકો ઓક્યુપાય કર્યા છે, એનું તમે જો લેન્ડ જોશો, જમીન જોશો તો 60% ઇઝ ડેઝર્ટ લેન્ડ. પણ તે ઉપરાંતથી તે હોવા છતાં એ લોકો ટેકનોલોજી વાપરીને આ ડેઝર્ટને એ લોકો ફાર્મલેન્ડમાં કન્વર્ટ કર્યા છે. તો ઇન્ટરનેટમાં જો તમે ક્લિક કરશો ટર્નિંગ અ ડેઝર્ટ ઇન્ટુ ફાર્મલેન્ડ, પહેલાં ક્લિપ્સ બધા ઇઝરાયલનો આવશે ને પછી ચાઇનાનું પણ છે, અને બેઉ ડિસ્કસ કરશું. તો આ એ લોકો કેવી રીતે આમ કરી શક્યા છે કે ડેઝર્ટને એક ફાર્મલેન્ડમાં કન્વર્ટ કરે? તો પહેલું એ લોકો કહે છે કે વરસાદ બહુ નથી પડતો, ઇટ્સ અ ડેઝર્ટ. તો વરસાદ બહુ જ ઓછું છે અને હોય છે તો ખાલી 3 મહિના વાસ્તે. એ જ્યારે પડે ત્યારે એનો ઉપયોગ કરે છે, પણ બીજા 9 મહિના પણ પાણીની જરૂર છે. અને કહે છે 14 મિલિયન માણસો છે જે લોકોને ખાવાની જરૂર છે. તો એ કે આ 3 મહિનાનો વરસાદ અમારી વાસ્તે ઇનફ નથી. તો મેડિટેરેનિયન સીમાંથી પાણી કાઢે છે, પણ દેટ ઇઝ સોલ્ટી વોટર. હવે સોલ્ટી વોટરથી, નિમકના પાણીથી એગ્રીકલ્ચર ના થાય. તો હવે ડિસેલિનેશન પ્લાન્ટ્સ નાખ્યા છે. સો દે વર ધી પાયોનિયર્સ ઓફ ડિસેલિનેશન. આ ટેકનોલોજી હવે બધી બાજુ મોકલાવ્યા છે. અરબ કન્ટ્રીઝ જે છે, કતાર, દુબઈ, સાઉદીયા,
બધી બાજુ ડિસેલિનેશન પ્લાન્ટ્સ છે. તો આ નિમકનું પાણી લઈ ને એલાકા એને પ્રોસેસ કરે છે. નિમકના પાણીમાંથી ફ્રેશ વોટર કાઢી પછી ફ્રેશ વોટરમાં પાછું મિનરલ્સ નાખે, કારણ કે પ્યુરિફિકેશનના પ્રોસેસમાં મિનરલ્સ નીકળી જાય છે. તો જ્યારે પ્યુરિફાઈડ પાણી મળે એલાકાને એમાં પાછું મિનરલ્સ નાખી અને પછી માણસો પી શકે અને વાપરી શકે. થોડુંક ટાઈમ પહેલાં ઇકોનોમિક એમ્પાવરમેન્ટ કમિટી જે છે એ લોકો સાથે અમે ગયા હતા ચલિન્ઝે, જે સયોનાનું ફેક્ટરી છે. તો ત્યાં લોકોનું પોતાનું પ્લાન્ટ છે, પાણી કાઢે છે પણ એમાં સોલ્ટ કોન્ટેન્ટ બહુ જ વધારે હોય છે. તો એક મિની ડિસેલિનેશન પ્લાન્ટ, વોટર પ્યુરિફિકેશન પ્લાન્ટ. પણ આ મોટા પાયે અને કહે છે કે આનો ખર્ચો બહુ જ છે. ડિસેલિનેશનનો ખર્ચો સસ્તું નથી અને ઇટ્સ વેરી એનર્જી ડિપેન્ડન્ટ. તો એનામાં એનર્જી પણ બહુ જાય. જો ઇલેક્ટ્રિસિટી વપરાતું હોય કે સોલર વપરાતું હોય, ઇટ ટેક્સ અપ અ લોટ ઓફ એનર્જી. તો આ ઇઝરાયેલીઓ કહે છે કે આટલું બધું કોશિશ કરવા પછી અમારી વાસ્તે પાણી જે છે તે સોનું જેમ છે. ફોર અસ ઇઝ લાઈક લિક્વિડ ગોલ્ડ, સો વી વુડ નોટ લેટ ઇટ વેસ્ટ. તો ખાલી પાણી મેળવવા પછી ડઝન્ટ સ્ટોપ દેર. એલાકાના એક પાઇપ્સમાં, વોટર સપ્લાયઝમાં એલાકા સેન્સર્સ નાખ્યા છે. તો જ્યાં પણ લીકેજ હોય દે ડિટેક્ટ ઇટ વેરી અર્લી, જસ્ટ ટુ રિડ્યુસ વેસ્ટેજ. એ કે આ મેં આટલી બધી કોશિશ કરે છે પાણી લેવાનું, પાણી પ્યુરિફાય કરવાનું, શુડ નોટ બી વેસ્ટેડ. તો દુનિયામાં સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે ઇટ હેઝ ધ લોએસ્ટ લીકેજ રેટ. દુનિયામાં બીજી બાજુ એવરેજ છે 30% લીકેજ. પાણીનું જે સપ્લાય હોય ને ટંઝાનિયામાં મેં જોઈ છે, પાઇપ્સ ક્યાં ફાટી ગયા હોય, લીક થતું હોય, અમારા ઘરોમાં પાણી લીક થતું હોય. ઇઝરાયલ હેઝ ધ લોએસ્ટ લીકેજ રેટ, 7% લીકેજ છે લખવાનું, કારણ કે આ સેન્સર્સ નાખ્યા છે બધી બાજુ. સો ઇટ્સ અગેન ટેકનોલોજી. ખાલી એ નહીં પણ દે રિસાયકલ 80% ઓફ ધ વોટર. જે લોકો પાણી વાપરે છે એને વેસ્ટમાં જવા નથી દેતા, એ વેસ્ટને એ લોકો રિસાયકલ કરે છે. તો પાછું અગેન ધ હાઈએસ્ટ રેટ ઓફ રિસાયકલિંગ ઇન ધ વર્લ્ડ. આ પાણીને રિસાયકલ કરે છે. 80% પાણી જે છે એને રિસાયકલ કરે છે. લગભગ 6 મહિના લાગે પાણીને રિસાયકલ કરતા, પણ એ લોકો કરે છે. સો દેટ ધીસ વોટર ઇઝ નોટ વેસ્ટેડ. આ પાણીનું કિંમત. તો લીકેજ ઓછું, એને રિસાયકલ કરો અને સેવ ઇટ. ખાલી એ નહીં પણ હવે એ પાણીને એગ્રીકલ્ચરમાં કેવી રીતે વાપરવાનું. માણસો ભલે વાપરે પીવામાં, નાહવામાં, ધોવામાં, પણ એ લોકોનો મેઇન ફોકસ છે એગ્રીકલ્ચર. ને એટલે વાસ્તે આ ટંઝાનિયન સ્ટુડન્ટ્સ ગયા છે ત્યાં કે આનું સિક્રેટ શું છે. તો એગ્રીકલ્ચરમાં પણ એ કહે છે અમે જ્યારે પ્લાન્ટ્સ ઉગાવે છે, જો અમે આમ જ પાણી નાખશું દેટ અગેન ઇઝ વેસ્ટેજ. તો ઇઝરાયલ ઇઝ ધી પાયોનિયર ઓફ ડ્રીપ ઇરિગેશન. એ કહે છે જેમ તેમ પાણી નહીં નાખો, તો જ્યાં પ્લાન્ટ હોય એની બાજુમાંથી પાણી નીકળે, ડ્રોપ બાય ડ્રોપ. ના ખાલી એ નહીં પણ મૂળની બાજુમાં જો પાણી હોય તો વધારે સારું. તો હવે અંડરગ્રાઉન્ડ પાઇપ્સ છે ને એમાં ડ્રીપ ઇરિગેશન છે. તો મૂળની સાવ બાજુમાંથી પાણી નીકળે, તો જે પ્લાન્ટનું જે મૂળ છે એ પાણીને લઈ શકે બિફોર ઇટ ઇવેપોરેટ્સ. ઇટ મેક્સ ઇટ મોર એફિશિયન્ટ. આમાં એ લોકોની એફિશિયન્સી વધી ગયું છે ડ્રીપ ઇરિગેશનમાં. ઇટ હેઝ ઇન્ક્રીઝ ધેર એફિશિયન્સી બાય 70%. 70% એફિશિયન્સી વધી ગયું છે પાણીનું યુઝેજમાં. ધીસ ઇઝ ધ યુઝ ઓફ ધ હ્યુમન બ્રેઇન. રિસર્ચ અને હવે એ લોકો એપ્લાય કરે છે. ખાલી એ નહીં પણ વેરિયેબલ રેટ ઇરિગેશન, VRI, એમાં પણ એ લોકો પાયોનિયર્સ છે. એ શું છે વેરિયેબલ રેટ ઇરિગેશન? એ કહે છે હરેક પ્લાન્ટમાં એ લોકો સેન્સર નાખ્યા છે, જાણવા વાસ્તે કે હરેક પ્લાન્ટની જરૂરિયાત શું છે, એનું મોઇસ્ચર લેવલ શું છે અને એ કેટલું પાણી લે છે જમીનમાંથી. તો એ કહે છે 2 પ્લાન્ટ બાજુમાં હશે પણ એક પ્લાન્ટનું વોટર એબ્ઝોર્પ્શન વધારે હશે બીજા પ્લાન્ટ કરતાં, વોટરનું યુઝેજ વધારે હશે, વોટર રિક્વાયરમેન્ટ વધારે હશે. તો આ સેન્સર પ્રમાણે એટલે કે જ્યારે પાણી મોકલાવે છે ત્યારે આ પ્લાન્ટને વધારે પાણી આપશે, ઓલા પ્લાન્ટને ઓછું પાણી આપશે.
ખાલી એ નહીં, પણ એ કે ફાર્મરનું ઘરનું ટાઈમ જાય ઇરિગેશનમાં, તો હવે ઓટોમેટેડ ઇરિગેશન. ફાર્મર સૂતો હોય કે બીજા કામ કરતો હોય પણ એનું ઇરિગેશન ચાલતું હોય, તો હી ડઝ નોટ નીડ ટુ બી ધેર ફિઝિકલી ટુ ઇરિગેટ ધીસ ફાર્મલેન્ડ્સ. તો એમાંનું ટાઈમ બીજી બાજુ ઉપયોગ કરી શકે. થોડા વર્ષો પહેલાં એલાકાનો પ્રાઇમ મિનિસ્ટર બેન્યામિન નેતન્યાહુનું સ્પીચ જોતો હતો ઇન્ડિયામાં. એ કહે છે કે ઇઝરાયલ જે છે એનું સ્ટ્રેન્થ જે છે 3 ચીજમાં છે. એક છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, AI, આ જે ટેકનોલોજી એલાકા વાપરે છે. બીજું ડેટા, એ કે ડેટા જે છે અમારું સ્ટ્રેન્થ છે. આ જે ઇન્ફોર્મેશન મેં મળે છે એલાકા જો પ્લાન્ટ્સને મોનિટર કરી શકતા હોય આટલું બધું, તો ઇન્સાનને નહીં કરી શકતા હોય. આમ એક બધા જે છે અહીંયા અમારા પાસપોર્ટ્સ જે છે, અમારા ફિંગરપ્રિન્ટ્સ જે છે, અમારું ઇન્ટરનેટ યુઝેજ જે છે, ગૂગલમાં કેટલું ટાઈમ શું જોઈએ છે અમે, એ બધું ડેટા એલાકા પાસે છે. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ડેટા અને ત્રીજું નેટવર્કિંગ. એક સેક્શનને બીજા સેક્શન સાથે કેવી રીતે નેટવર્ક કરી શકે, તો આ એલાકાનું સ્ટ્રેન્થ છે. તો આ થયું ઇઝરાયલનું. અને ટન્ઝાનિયન સ્ટુડન્ટ્સ હવે ગયા છે ત્યાં શીખવા. ચાઇના પણ તમે જોશો, બીજા ક્લિપ્સ છે. ચાઇના ઇઝ ઓલ્સો કન્વર્ટિંગ ડેઝર્ટ્સ ઇન્ટુ ફાર્મલેન્ડ્સ. પણ એ લોકોનું ટેકનિક થોડુંક ડિફરન્ટ છે. હું અજબ ના થાઉં કે એ લોકો પણ ઇઝરાયલીઓ પાસેથી શીખવા, પણ એ લોકોનું ટેકનોલોજી, આ ડ્રીપ ઇરિગેશન બધું છે. પણ એલાકાના ડેઝર્ટ્સમાં એલાકા જોયા કે ડેઝર્ટનું એક ખાસિયત એ છે કે એનું પર જ્યારે પાણી પડે છે ત્યારે જલ્દી ચૂસાઈ જાય છે. પાણી જે છે જલ્દી ચૂસાઈ જાય છે. ઇટ ડઝ નોટ રિટેઇન વોટર. તો આ એલાકાનું ટેકનોલોજી સાયન્ટિસ્ટ હતા, ફાર્મર્સ નહીં. એ લોકો કહે કે આ સોઇલમાં અમે જો સેલ્યુલોસ વધારશું, સેલ્યુલોસ ઇઝ અ પ્લાન્ટ બેઝ મટીરિયલ, કે જો સેલ્યુલોસ વધારશું તો ઇટ વિલ મેક ઇટ મોર રિટેન્ટિવ, અને આ સોઇલ જે છે એક વોટર રિઝર્વોયર થઈ જશે. તો એલાકાના ડેઝર્ટ્સમાં હવે ડેઝર્ટના ધૂળમાં એલાકા સેલ્યુલોસ વધારે છે. તો જ્યારે પાણી નાખે તો ઇટ રિટેઇન્સ ધ વોટર, કે વરસાદ પડે તો એ પાણી બાકી રહી જાય. તો આ ચાઇનાનું ટેકનોલોજી. સો દે આર કન્વર્ટિંગ ડેઝર્ટ્સ નાવ ઇન્ટુ ફાર્મલેન્ડ્સ. કારણ કે એલાકાનું પોપ્યુલેશન પણ બહુ જ વધારે છે, કે કરવું પડે છે. ડેઝર્ટ્સ છે અમારી પાસે, તેનો ઉપયોગ કરવાની જરૂર છે. તો આ બધુંનું નિચોડ પાણી ઉપર છે. ધ હોલ થિંગ ઇઝ ધ ગેમ ઓફ વોટર. પાણીને તમે કેવી રીતે આમ કલ્ટિવેટ કરો છો, પાણીના સોર્સને કેવી રીતે વાપરો છો, એનું લીકેજ કેવી રીતે તમે રિડ્યુસ કરો છો, બધું પાણી ઉપર છે. ખુદા કુરાનમાં ચેપ્ટર 21 વર્સ નંબર 30 ખુદા કહે છે, આઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર rahmanir rahim, વજઅલના મિનલ માઇ કુલ્લ શૈઇન હૈ અફલા યુમિનૂન. And we have made of water everything living. Will they then not believe? તો બધું પાણી ઉપર છે. માણસોનું સેટલમેન્ટ, પ્લાન્સ, એગ્રીકલ્ચર અને ડેવલપમેન્ટ બધું પાણી ઉપર છે. હાઉ વી યુઝ અવર વોટર સપ્લાયઝ. અમારું જે દેશ છે, વી બીન બ્લેસ્ડ વિથ વોટર. ટન્ઝાનિયાનું તમે જો રિવર્સ જે છે, 3 મેજર લેક્સ છે ટન્ઝાનિયામાં. આટલા બધા રિવર્સ છે. તો દુનિયાના બધા આંખ ટન્ઝાનિયા ઉપર છે. ટન્ઝાનિયન્સ પોતે બેઠા છે. દે હેવ સો મચ ઓફ લેન્ડ, દે હેવ સો મચ ઓફ વોટર. તો હવે એક જાતનું મૂવમેન્ટનું ઉજાગરો આવે છે. બીજી બાજુ કુરાનમાં ખુદા કહે છે સૂરહ કાહફમાં, અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, વદરિબ લહુમ મથલલ હયાતિ દુનિયા કમા. ખુદા કહે છે તમે જિંદગી સમજવું હોય, if you want to understand life, it is like water, and set forth to them the parable of life of this world. It is like water. كماء أنزلناه من السماء فأخلط به نبات الأرض فأصبح حشيما تذروه الرياح وكان الله على كل شيء مقتدر. So it is like water which we send down from the clouds, so that the herbage of the earth becomes tangled on account of it.
આ પ્લાન્ટ્સ જે છે એ પાણીને લઈને ઇલાકામાં હયાતી આવે છે. દે ગેટ લાઈફ. Then it becomes dry, broken into pieces, which the winds scatter, and Allah is the holder of power over all things. પ્લાન્ટ જ્યાર સુધી પાણી લઈ શકે છે ત્યાર સુધી તે જીવે છે. જ્યારે એનામાં કેપેસિટી પાણી લેવાનું બંધ થઈ જાય છે ત્યારે ઇટ ડ્રાઈઝ અપ એન્ડ ઇટ ડાઈઝ. ઇન્સાનનું પણ એ જ ખાતું છે. તો જો જિંદગી સમજવું હોય, ખુદા કહે છે તમે પાણીને જો, પાણીનો રિશ્તો પ્લાન્ટ સાથે શું છે, તો તમે સમજશો કે વોટ ઇઝ ધ રિલેશનશિપ ઓફ યુ એન્ડ લાઈફ. તમારું શરીર કાંઈ નથી જિંદગી વગર, વિધાઉટ લાઈફ દેટ ગોડ ગિવ્સ. તો આ જો મેં સમજી ગયા હોય કે બધું ખેલ જે છે ઇટ્સ ધ ગેમ ઓફ વોટર. હવે 1400 વર્ષ પહેલાં એરેબિયન ડેઝર્ટ જે હતું, ઇટ વોઝ અ ડેઝર્ટ. ડેઝર્ટ ઇન ધ ટ્રુ સેન્સ. ફિઝિકલી એક ડેઝર્ટ હતું, ગરમી બહુ જ વધારે, કાંઈ ઉગતું ના હતું, મક્કાનું તમે જો જમીન. પણ સ્પિરિચ્યુઅલી અને મોરલી ઓલ્સો ઇટ વોઝ અ ડેઝર્ટ. માણસોનું સ્પિરિચ્યુઅલ લેવલ, એથિકલ લેવલ, મોરલ લેવલ 600 વર્ષ વટાઈ ગયા હતા નબી ઈસાના આવવા પછી. સો there was no moral compass. Spiritually they were like a desert. અમુક માણસો હતા એક એક, પણ વધારે બધાનું સ્પિરિચ્યુઅલી સ્ટેટ એક ડેઝર્ટની જેમ હતું. પછી પેગમ્બરનું જન્મ થયું 570 AD. પેગમ્બરના જન્મ થવા પછી, હમણાં પેગમ્બરના વિલાદતના દિવસો છે, પેગમ્બરના જન્મ પછી એ પોતે he became like a greenery, he became like an oasis in this desert. Physical oasis and a spiritual oasis. He was a spiritual greenery amongst these people. 40 વર્ષ સુધી એ લોકો સાથે રહ્યા અને તે પછી he started spreading his life now. આ સ્પિરિચ્યુઅલ લાઈફ માણસોને આપવા માંડ્યા બેઅસત પછી. તો ખુદા કહે છે કુરાનમાં, યા અય્યુહલ્લઝીના આમનુ ઇસ્તજીબુ લિલ્લાહિ વલિર્રસૂલ ઇઝા દઆકુમ લિમા યુહયીકુમ. Again the same word is used, hay, yuhyikum. O you who believe, answer the call of Allah and His Apostle and His Prophet when He calls you to that which gives you life. તો સ્પિરિચ્યુઅલ જિંદગી ખપતું હોય તો પેગમ્બર પાસથી મળશે. સો ધીસ બર્થ ઓફ ધી પ્રોફેટ, પેગમ્બરના આવવા પછી ઇટ બીકેમ અ સોર્સ ઓફ લાઈફ નો. એક સ્પિરિચ્યુઅલ લાઈફ એ લોકોની વચમાં આવી ગયું. પણ મક્કાના માણસો તૈયાર ના હતા. પાણી હતું પણ દે ડી નોટ હેવ ધી કેપેસિટી ટુ ટેક ઇટ. 12 વર્ષ સુધી પેગમ્બર એલાકા સાથે જ રહ્યા અને હી વોઝ ગિવિંગ ધેમ લાઈફ. ખુદા કહે છે આવો તમે સ્પિરિચ્યુઅલ લાઈફ આપે. આ પૈસો જે છે તમારી પાસે, પાવર જે છે, દેટ ઇઝ નોટ લાઈફ. તમે પેગમ્બર સાથે રહ્યો, એ જે તમે શીખારે છે, કુરાન છે, એનું અખલાક જે છે, દેટ ઇઝ લાઈફ. પણ મક્કાના માણસો હતા, રહેવાસી જે હતા, એલાકામાં કેપેસિટી ના હતો એને લેવાનું. પછી હિજરત થાય છે. હિજરત કરવા પછી મદીનાના માણસો કુડ ટેક ઇટ. આ હયાતને એલાકા લઈ ને ધ ટર્ન ઇન ટુ ગ્રીનરી. The spiritual desert turned into farmlands. It became green. 10 વર્ષમાં મદીના became a center of life. અને એ આજ સુધી અમે જોઈએ છે. પણ પેગમ્બરના જવા પછી, પેગમ્બર જવા પહેલાં એ કહે કે મને નથી ખપતું કે તમે પાછું એ જ જહાલતમાં ચાલ્યા જાઓ. આઈ ડોન્ટ વોન્ટ યુ ટુ ડાય. ધીસ સ્પિરિચ્યુઅલ લાઈફ શુડ કન્ટિન્યુ. હું તમારી દરમિયાન 2 ચીજ મૂકું છું, એક કુરાન છે ને એક આહલુલ બૈત છે. ધીસ ઇઝ ધ સોર્સ ઓફ લાઈફ. તમે જોઈને પકડશો તો તમારામાં હયાતી રહેશે. યુ વિલ બી સ્પિરિચ્યુઅલી અલાઈવ. પણ જો તમે એને મૂકી દેશો તમે ગુમરાહ થઈ જશો. યુ વિલ ડાય સ્પિરિચ્યુઅલી. બધું હશે તમારી પાસે પણ આહલુલ બૈત અને કુરાન વગર યુ વિલ બી સ્પિરિચ્યુઅલી ડેડ. પણ માણસો જે છે, ઉમ્મા જે છે, પાછું મક્કાના માણસો જે દે ડી નોટ હેવ ધ કેપેસિટી ટુ ટેક ઇટ. ને આ હયાતના સોર્સને લાખા વેલ્યુ ના કરે. તો બીબી ફાતિમા અલૈહિસ્સલામની સાથે 11 ઇમામો એક પછી એક, દે વર ઓલ સોર્સિસ ઓફ લાઈફ.
પણ ઉમ્મામાં કેપેસિટી ના હતું એ લોકોનું કિંમત કરવાનું, ટુ ટેક વેલ્યુ. there was leakage, there was pollution, there was destroying. તો પછી સૂરે મુલ્કમાં ખુદા કહે છે, સૂરે મુલ્ક જે મેં જ્યારે મયી થાય છે ત્યારે પડે છે, એની છેલ્લી આયત, અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, قل أرأيتم إن أصبح ماؤكم غورا فمن يأتيكم بماء معين. Say, have you considered if your water should go down, who is it then that will bring you flowing water? તમારી દરમિયાન પાણી હતું, તમે પાણીનું કિંમત ના કર્યા, પછી ખુદાએ એ પાણીને ગઈબતમાં નાખી દીધું. The water just sunk and it has gone into ગઈબા. હવે કોણ એ પાણીને પાછું લાવશે? પાણી છે પણ ગઈબતમાં છે. You do not see it. તો અમારા પાણીના સોર્સ સાથે કનેક્શન જો હોય, એક કનેક્શન હોય તો આઝાદારી છે ઇમામ હુસૈન અલૈહિ સલામ. That is the only thing that has kept us in connection with that source of water. એ એક ને બીજું અમારા ઉલામા છે ને મુજતહિદીન છે. આ જે હાઉઝે ઇલ્મિયા છે, નજફ હોય કે કુમ હોય, એ લોકો જે છે નીચે જઈને આ પાણીને કાઢીને માણસોને વચમાં બાટે છે. મુજતહિદીન જે છે એ લોકો સાથે રિશ્તો રાખવું બહુ જ જરૂરી છે. ઉલમા જે છે એ લોકો સાથે રિશ્તો રાખવાનું બહુ જરૂરી છે. એક છે આઝાદારી, ઇમામ હુસૈન અલી સલામના જે મજાલિસ હોય છે એને મૂકવાનું નહીં, અને બીજી બાજુથી જે ઉલમા છે એ લોકો સાથે રિશ્તો રાખવાનું બહુ જ જરૂરી છે. દેટ ઇઝ ધી ઓનલી સોર્સ ઓફ લાઈફ આ ટાઈમ્સમાં, જ્યારે પાણી નીચે ચાલી ગયું છે. ને પછી દુઆ હાથમાં મેં પરે છે, વઅમુરિલ્લાહુમ્મા બિહી બિલાદકા વ અહયી બિહી ઇબાદક. પાછું હયાતમાં આવે છે કે અલ્લાહ આ જ્યારે 12મેમાં આવશે પાછું, he will rule the lands, but he will bring life back to the people. wa ahyi bihi ibadak fa innaka qulta wa qawluka al-haq ظهر الفساد في البر والبحر بما كسبت أيدي الناس. આ ફસાદના લીધે we have become dead spiritually. બધું છે, ટેકનોલોજી છે, પૈસો છે, ખાવાનું પણ હશે, પણ સ્પિરિચ્યુઅલી we may be dead. એક જાતનું હયાતની જરૂર છે, હયાતનું સોર્સ છે પણ એને લાવવાની જરૂર છે. 1979માં ઇમામ ખુમૈની કોશિશ કર્યા કે આ પાણીને લાવી અને એક દેશમાં ફેલાવવાનું. ફર્સ્ટ ઇસ્લામિક ગવર્મેન્ટ, પ્રોપર ઇસ્લામિક ગવર્મેન્ટ. ઇમામ ખુમૈની પોતે કહે છે કે જે છે અમારી પાસે જે અમે અચીવ કર્યા છે, it is all from Muharram and Safar, it's all from Karbala. ઇમામ ખુમૈની આનો ઉપયોગ કરી અને he spread life. 40 વર્ષ પછી, ઇરાનિયન રેવોલ્યુશન પછી, હવે એના ઇફેક્ટ્સ દેખાય છે. રેવોલ્યુશનના ફ્રૂટ્સ દેખાય છે, ખાલી ઈરાનમાં નહીં પણ દુનિયાભર. આજે મેં જોઈએ બ્રિક્સ, બ્રિક્સનું જે મૂવમેન્ટ છે, SCO જે છે, સાઉથ અમેરિકામાં જે મૂવમેન્ટ છે, દે આર ઓલ યુટિલાઇઝિંગ ધીસ લાઈફ. આ એક જાતનું જિંદગી હવે પાછું આવે છે. ધીસ ઇઝ ઓલ ઇન પ્રિપરેશન ફોર ધ કમિંગ ઓફ ધી 12th Imam. તો કન્ક્લુઝનમાં પહેલું આ ઇઝરાયેલી અમે મોડલ જોઈએ, હદીસમાં છે, knowledge is the lost property of a mu'min. Take it from wherever you get it. એક lost property છે નોલેજ જે છે. એક વખત હતું, મુસલમાન સાયન્ટિસ્ટ આગળ હતા, પણ એ હવે નથી, બીજાઓ આગળ વધી ગયા છે, પણ ઇટ્સ સ્ટીલ ધ લોસ્ટ પ્રોપર્ટી. જ્યાંથી મળે તમે લઈ લો. એક બીજું કે આ ટેકનોલોજીને વાપરવાનું, ટેકનોલોજીને લઈને વાપરો, યુઝ ઇટ. આ તો જદ આમુલી ખુદા એમને લાંબી જિંદગી આપે. હી ઇઝ રિટન હોલ બુક ઇસ્લામ ઇન ધી એન્વાયરમેન્ટ. એમાં એ કહે છે કે તમે જમીન ઉપર ખાલી બેઠા હો તો તમારા અને હૈવાનમાં કાંઈ ફરક નથી. હૈવાન પણ છે, જમીન ઉપર બેઠા હોય છે, ઘાસ ખાય છે અને ખુશ થાય છે, પણ જમીન ઉપર બેઠા હો ને તમારામાં અક્કલ હોય તો ડેવલપ ઇટ. આજે અનફોર્ચ્યુનેટલી બીજા આગળ વધી ગયા છે મુસલમાનો કરતાં. ત્રીજું અમે જોઈએ ધી ડેઝર્ટ કોન્સેપ્ટ. ફિઝિકલ ડેઝર્ટ પણ સ્પિરિચ્યુઅલ ડેઝર્ટ. પેગમ્બરના આવવા પછી એ લોકોમાં એક જાતનું હયાત આવ્યું, પણ એ હયાતીને એ લોકો વેલ્યુ ના કર્યા.
તો એ પાણી જે છે હવે ગઈબતમાં ચાલી ગયું છે. એની સાથે કનેક્શન રાખવાની બહુ જ જરૂર છે. એક છે અઝાદારી, એક છે ઓલામાં. પણ એ પાણી આવશે ત્યારે શું અમારામાં કેપેસિટી છે એ પાણીનો ઉપયોગ કરવાનો? ડુ વી હેવ ધ કેપેસિટી લાઇક ધ પ્લાન્ટ ટુ ટેક અપ દેટ વોટર એન્ડ યુઝ ઇટ ટુ ગ્રો? એ અમે પોતાને પૂછા કરવાની જરૂર છે. અમે 12મા ઇમામના ઝુહુર વાસ્તે હંમેશા દુઆ કરે છે, પણ શું અમારામાં કેપેસિટી છે? પાણી આવશે, હયાત આવશે, પણ શું અમારામાં કેપેસિટી છે આ હયાતીનો ઉપયોગ કરવાનો, આ પાણીનો ઉપયોગ કરવાનો અમારામાં કેપેસિટી છે કે નહીં? એ બધાનું ફરજ થાય છે પોતાને આ સવાલ પૂછા કરે. ખુદા અમે તૌફીક આપે ઇન્શાઅલ્લાહ કે આ એક કોન્સેપ્ટને અમે સમજી શકીએ, પોતામાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ, પોતામાં કેપેસિટી વધારી શકીએ કે અમે આ પાણીનું સ્પિરિચ્યુઅલ પાણી જે છે એને અમે લઈ ને પ્રોગ્રેસ કરી શકીએ ઇન્શાઅલ્લાહ અમારી સ્પિરિચ્યુઅલ લાઈફ્સમાં. સાથે સાથે 12મા ઇમામના ઝુહુરમાં તાજીલ કરે ઇન્શાઅલ્લાહ. સુબ્હાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસલામુન અલલ મુરસલીન વલહમ્દુલિલ્લાહી રબ્બિલ આલમીન.